ગુજરાતી વિષય ધોરણ 10માં આપણે પ્રકરણ 24ની શરૂઆત કરી હતી, ઘોડીની સ્વામી ભક્તિ, જે એક લોકકથા છે. આપણે જોયું હતું કે આંબા પટેલની જે ઘોડી છે તે એક જાતવાન ઘોડી હતી, જેનું આંબા પટેલ પોતાના સંતાનની જેમ જતન કરતા હતા. ઘોડી હવે મોટી થઈ ગઈ હતી અને તેની ચાલ પણ એકદમ નાજુક, નમણી અને માવજતથી ભરેલી હતી. એક દિવસ અચાનક બીજા ગામમાંથી આંબા પટેલના મામા તેને તાત્કાલિક પોતાના ગામ આવવાનું કહે છે, પોતાના ગામ આવવા માટે સંદેશો મોકલે છે. રાત્રિનો સમય હતો, આંબા પટેલના પત્ની તેમને જવાની ના પાડે છે. તે કહે છે કે એક રાતમાં કંઈ ખાટું મોડું થઈ જવાનું નથી, તમે વહેલી સવારે નીકળી જજો. ચોમાસાનો સમય છે અને વચ્ચે શેત્રુંજી નદી પણ આવે છે, પણ આંબા પટેલ તેમની વાત માનતા નથી અને રાત્રે જ મામાને ગામ જવા નીકળી જાય છે. મધરાતે તે મામાની ડેલી આગળ આવીને ઊભા રહે છે. મામા બારીએ બેસીને ભાણેજની રાહ જોતા હતા, ત્યાં આંબા પટેલે અવાજ દીધો. ઓ મામા, રામ રામ, આવી પોગ્યો છું. એ રામ રામ ભાણેજ, રામ રામ, આવી પોગ્યો કે શું થાય મામા? મારા જીવની તો તમને ખબર છે ને કે મામાનો હંધેવો આવે એટલે ભર્યું ભાણુંય આઘું હડસેલીને હાલી નીકળું એમાંનો માણાવ છું. મનમાં ભાત ભાતના વિચાર હળિયાપાટી લેવા માંડે, પછી હાથ ઝાલ્યો રે ખરો. આંબા પટેલ મામાને કહે છે કે તમને ખબર છે કે તમારો સંદેશો આવે તો હું જમતો હોઉં તો પણ ઊભો થઈને તમને મળવા માટે આવી જાઉં. કે જેવો તમારો સંદેશો આવ્યો તો વિચાર આવવા માંડ્યા કે શું થયું હશે. મામા હળી કાઢીને મેડીએથી હેઠા ઉતર્યા, ખડકી ઉઘાડીને ભાણેજને બાથમાં ઘાલીને ભેટી પડ્યા અને ઘોડીને અંદર દોરી લાવ્યા. ત્યાં મામી ઓરડામાંથી બહાર નીકળીને ઓસરીએ આવ્યા ને પૂછ્યું, ભાણાભાઈ ઘરે હંધાય છે તો હાજર નરવા ને? એટલે કે ઘરમાં બધા ઠીક છે ને? મામાએ પણ પ્રેમથી તેમને બાથમાં લઈને ભેટી પડ્યા, ઘોડીને અંદર દોરી લાવ્યા. મામીએ પણ ખબર અંતર પૂછ્યા, ભગવાનની દયાથી હંધાય લીલા લહેર કરે છે, એટલે કે બધા મજામાં છે. બળદને વચ્ચે ગાડાનું પૈડું વળી ગયું હતું ને? આંબા પટેલને પૂછવામાં આવે છે કે બળદને વચ્ચે કંઈ વાગ્યું હતું. બળદે, મામી હવે હાજો નરવો થઈ ગયો છે, પંદરક દી પગનો માંડ્યો ને અનરવો રહ્યો, પણ ભાયા ભરવાડના ઓહળિયાએ ભારે કાહરી કરી, અટાણે તો ચારે પગે દોડતો થઈ ગયો છે. મામીના પ્રશ્નનો આંબા પટેલ જવાબ આપે છે કે હવે તે હાજો નરવો છે, એટલે કે સાજો થઈ ગયો છે. પંદરક દી એટલે કે પંદર એક દિવસ પગ નહીં માંડ્યો, ચાલી નહીં શક્યો ને અનરવો રહ્યો. અનરવો એટલે કે તાવ રહ્યો હતો. પણ ભાયા ભરવાડના ઓહોળિયાથી, ઓહોળિયા એટલે ઓસડિયું, દવા, ઔષધિયો, એનાથી તેને સારું થઈ ગયું અને અત્યારે તો હવે ચારે પગે બરાબર દોડે છે. મામાએ ભાણેજના હાથમાંથી ઘોડી દોરી લીધી ને ઢાળિયામાં લઈ ગયા. દડી, તંગ ને પેંગડા ઉતારીને ગમાણમાં મૂક્યા, ઘરમાં જઈને સુંડલો ભરીને બાજરો લાવ્યા ને ઘોડીને જોગાણ મૂકીને ઓસરી આવ્યા. હવે અહીં જે શબ્દો આપેલા છે, દડી, તંગ, પેંગડા, એ બધા ઘોડેસવારી કરવા માટેના જરૂરી સાધનો છે. જેમ કે દડી એટલે કે સવાર તેના ઉપર બેસી શકે તે માટે ઘોડાની પીઠ ઉપર રૂ કે ઊનનું જે આસન મૂકવામાં આવે છે તે. તંગ એટલે ઘોડાના પેટ ફરતે જે તાણીને પટ્ટો બાંધેલો હોય તેને તંગ કહેવાય. અને પેંગડા એટલે ઘોડેસવાર જેમાં પગ રાખે તે કડું. એ બધા ઉતારીને મામાએ ગમાણમાં મૂક્યા અને ઘોડીને ખવડાવવા માટે બાજરો લઈ આવ્યા. જોગાણ એટલે કે તેમને જે અનાજ આપવામાં આવે ખાવા માટે તેને જોગાણ કહે છે. મામીએ તૈયાર રાખેલા વાળુ કાઢ્યા, એટલે કે જમવાની તૈયારી કરી. સુખ દુઃખને વ્યવહારની વાતો કરતાં કરતાં મામા ભાણેજ મોડી રાતે ચડું કરીને ઊભા થયા. સુખ દુઃખની વાતો કરીને તે ઊભા થયા. મેડીએ ખાટલા ઢાળીને બે સૂતા ત્યારે મામાએ પોતાની જુવાન દીકરીના સંબંધ બારામાં ભાણેજને ભલામણ કરીને મનનો ભાર હળવો કર્યો. મામાની જુવાન દીકરી હતી, તેના સગપણની સલાહ સૂચન માટે ભાણેજને બોલાવ્યા હતા અને એ રીતે પોતાના મનનો ભાર ભાણેજ સામે હળવો કર્યો. હવે આગળ શું થાય છે તે આપણે પછીના વિડીયોમાં જોઈએ.